हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। हाउ आर यू ऑल? फाइन, ओके, गुड। आज आप यूनिट वन विनी स्माइल पेज नंबर 11 के जी आपड़ी स्वाध्याय पोथी छे, बराबर, एमा क्वेश्चन नंबर 6 पर आज आप फोकस करीशु। बराबर, क्वेश्चन नंबर 6 छे, एने जोता पहला हूं तमने थोड़ी अगाउनी हिंट आपी दो। सादा भूतकाळनी वात आपणे करी लईए। फर्स्ट तो के सादो भूतकाळ एटले शुं थशे? तो के कोई पण घटना के क्रिया नजीकना भूतकाळमां, बराबर, अथवा तो नजीकना समयमां बनी गई छे, घटी गई छे, पूरी थई गई छे। हवे ए घटनानी मारे वात करवी होय तो हुं शेमां वात करीश? तो के जे भूतकाळनो समय छे, बराबर, एनी ज वात करीश। केम के घटना पती गई छे, बनी गई छे, तो ए घटना केमा दर्शावाशे? भूतकाळना समयमां, एटले के वीती गयेला समयमां ज दर्शावाशे। पछी तो के सादा भूतकाळमां आपणे जोईए तो के टू बीना रूप तरीके वोज अने वेर नो उपयोग करीए छे, बराबर छे। पछी ए उपरांत ज्यारे आपणे प्रश्नार्थमां वाक्य बनावता होईए त्यारे डीडनो उपयोग करीए छे, बराबर। सादा वर्तमान काळमां आपणे शेनो उपयोग करीए छे? डू अथवा डजनो उपयोग करीए छे। त्रीजो पुरुष एक वचन होय तो डस, अने बहुवचन होय आई वी यू धे, तो एनी साथे शुं आपणे वापरीए छे? डू वापरीए छे। पण सौथी ईजीमां ईजी टेन्स होय तो सादो भूतकाळ छे, एमां डू डस तो क्यां आवतुं नथी। बधा ज करता जोड़े शुं लगाड़वामां आवे छे? डीड वापरवामां आवे छे, बराबर। एक वचन होय तो पण डीड, बहुवचन होय तो पण डीड, करता तरीके कोई भी करता होय शके एनी जोड़े शुं वापरवामां आवे छे? डीड वापरवामां आवे छे। तो आटली वस्तु आपणे याद रखवानी छे। पछी डीड पछी हमेशा आपणे क्रियापद केवुं वापरीशुं? तो के भले सादो भूतकाळ होय पण डीडनी साथे हमेशा सादा भूतकाळमां वपराशे मूळ क्रियापद, बराबर। ऑलरेडी आपणे जोईए तो के अमोल थ्रू ध बुल, अमोले दड़ो फेंक्यो, तो जे अमोल द्वारा जे दड़ो फेंकवानी क्रिया छे पूरी थई गई छे, बनी गई छे। हवे पाछो मारे पूछवो होय के शुं अमोले दड़ो फेंक्यो, बराबर, तो डीड अमोल थ्रू ध बुल, अहीं थ्रू नुं शुं थई गयुं? थ्रो थई गयुं। शा माटे? तो के आगळ सादा भूतकाळ दर्शक शब्द डीड ने आपणे लई लीधुं छे, पछी हमेशा क्रियापद केवुं आवशे? वी वन, एटले के मूळ क्रियापद ज हमेशा मूकवामां आवशे। आ खूब ज वस्तु महत्वनी बनी रहेशे। घणा बधा विद्यार्थी मित्रो भूल करता होय छे आ वस्तुमां, एटले मैं तमने एटले ज हुं अत्यारे याद करावुं छुं के डीड पछी हमेशा क्रियापदनो मूळरूप, मूळरूप अने मूळरूप ज मूकवामां आवे छे। हवे एना पछी जोईए तो के ज्यारे हकार अने नकार नी वात करवी होय, हकार अने नकार एटले के यस अने नो मां जवाब आपवानो होय छे, त्यारे यस अने नो पछी हमेशा अल्प विराम करवुं फरजियात छे। पछी आपणे अहीं करता मूकीए छे, पण करताने अनુલક્ષીને करता बेस्ड आपणे शुं मूકવાનું છે? અહીં પ્રોનાઉન મૂકવાનું છે, સર્વનામ મૂકવાનું છે। અહીં યસ, અમોલ, ડીડ એવું નથી કરવાનું। શા માટે? તો કે જ્યારે આપણે યસ અને નો થી જવાબ આપતા હોઈએ ત્યારે કરતાને આધારિત સર્વનામ મૂકવામાં આવે છે। તો અહીં અમોલ છે એ શું છે? હીમાં આવશે કે શ્રીમાં આવશે? તો કે હીમાં આવશે, પુરુષ જાતિ છે, પુરુષનું નામ છે, એટલે શું મૂકાશે? યસ હી ડીડ, હા તેણે કર્યું, નો હી ડીડન્ટ, ના તેણે કર્યું નહીં। તો આ શું થઈ ગયું? હકાર, નકાર અને પ્રશ્ન, ત્રણે ત્રણ રૂપ આપણે જોઈ ગયા અને ત્રણે ત્રણ ના શું કરી લીધા? આપણે એક્ઝામ્પલ જોઈ ગયા। હવે આટલું સમજ્યા બાદ આપણે શું કરીશું? આપણે એક પછી એક સમજણ છે એ સેન્ટેન્સની મેળવીશું, રાઈટ। ધ બોયઝ ફ્લ્યુ કાર્ડ્સ યસ્ટરડી, ધ બોયઝ બહુવચનમાં છે, ફ્લ્યુ ઉડાડ્યા, પતંગો, કાઇટ્સ એટલે શું થશે? પતંગો। યસ્ટરડે એટલે કે ગઈકાલે, વીતી ગયો સમય છે, તો કે હા ગઈકાલે છોકરાઓએ પતંગો ઉડાડી। હવે આપણે પ્રશ્ન પૂછવાનો છે કે શું છોકરાઓએ ગઈકાલે પતંગો ઉડાડી? તો આપણે કઈ રીતે કરીશું? તો કે હંમેશા પ્રશ્નાર્થમાં સાદા ભૂતકાળમાં વપરાશે ડીડ, ડીડથી હંમેશા વાક્યની શરૂઆત થશે, તો કે હા ડીડ, પછી શું આવશે? કરતા આવશે, કરતા કોણ છે? ધ બોયઝ, પછી શું આવશે? ક્રિયાપદનું મૂળરૂપ, ફ્લ્યુ છે, તો ફ્લ્યુનું શું થશે? ફ્લાય, મૂળ ક્રિયાપદ વપરાશે, ફ્લાય છે, એનું શું થયું? ભૂતકાળ, ફ્લ્યુ થયું। પણ અહીં આપણે ઓલરેડી સાદા ભૂતકાળ દર્શક શબ્દ ડીડને
ઓલરેડી મૂકી દીધો છે એના પછી હંમેશા શું મુકાશે ક્રિયાપદનું મૂળરૂપ પછી શું તો કે ઓબ્જેક્ટ હોય તો લખવાનું કર્મ હોય તો લખવાનું કાર્ડ્સ છે એ લખી દેવાનું અને પછી સમય દર્શક શબ્દ યસ્ટરડે ક્વેશ્ચન માર્ક કરવાનું ભૂલવાનું નહીં ડીડ ધ બોઝ ફ્લાય કાર્ડ્સ યસ્ટરડે શું છોકરાઓએ ગઈકાલે પતંગો ઉડાડી એ પ્રશ્ન પૂછ્યો છે તમને બરાબર તો આપણે એમ કહીએ છીએ કે હા તેઓએ ઉડાડી હા તેઓએ કર્યું અથવા તો હા તેઓએ ઉડાડ્યું તો કઈ રીતે આન્સર આવશે યસ પછી અલ્પવિરામ આવશે ધ બોઝ છે એના માટે પ્રોનાઉન શું વપરાશે ધેય વપરાશે શા માટે તો કે કરતા છે એ બહુવચનમાં આપેલો છે ધ બોઝ ધ ગર્લ્સ એવી રીતે તમને આપેલું હોય મતલબ કે ઘણા બધા હોય ત્યારે એના માટે કોમન શબ્દ શું વાપરી દેવાનો ધેય વાપરી દેવાનો ધ ચિલ્ડ્રન હોય તો એના માટે પણ શું આવશે ધેય આવશે બરાબર આ વસ્તુ ભૂલાય નહીં તો અહીં શું વાપરવામાં આવેલું છે ધ બોઝ માટે ધેય અને ડીડ નું ડીડ યસ ધે ડીડ હા તેઓએ કર્યું નો ધે ડીડન્ટ ના તેઓએ કર્યું નહીં અહીં ડીડન્ટ ભી લખી શકો તમે અને ડીડ નોટ પણ લખી શકો ડીડ નોટ છે શું છે ડીડન્ટ નું ફૂલ ફોર્મ છે એટલે કે તમે ડીડન્ટ ભી લખી શકો અને ડીડ નોટ ભી લખી શકો આ ટૂંકું રૂપ છે બરાબર શેનું ડીડ નોટ નું ટૂંકું રૂપ ડીડન્ટ છે સેકન્ડ છે મેઘા ડ્રો અ લવલી પિક્ચર મેઘાએ એક સરસ મજાનું ચિત્ર દોર્યું ડ્રુ એટલે દોર્યું અને એનું મૂળરૂપ શું થશે ડ્રો ડ્રો એટલે દોરવું અને ડ્રીવ એટલે દોર્યું મેઘાએ એક સરસ મજાનું સુંદર પિક્ચર દોર્યું હવે પ્રશ્ન પૂછવો છે કે શું મેઘાએ સુંદર મજાનું ચિત્ર દોર્યું તો વાક્યની શરૂઆત પ્રશ્નાર્થથી થવાની છે એટલે પ્રશ્નાર્થ સૂચક શબ્દ સાદા ભૂતકાળમાં આપણે શેનો ઉપયોગ કરીએ ડીડનો ઉપયોગ કરીએ ડીડ પછી શું આવશે કરતા કરતા પછી શું આવશે ક્રિયાપદનું મૂળરૂપ શા માટે ડીડ આગળ મુકાઈ ગયું છે સાદા ભૂતકાળમાં ડીડ છે એના પછી ક્રિયાપદનું કેવું રૂપ આવશે મૂળરૂપ એટલે ડ્રો છે એ મૂળરૂપ રૂપે આવશે ડ્રોનું શું થઈ ગયું હતું અહીં ડ્રીવ થઈ ગયું ડીડ મેઘા ડ્રો અ લવલી પિક્ચર શો મેઘાએ એક સુંદર ચિત્ર દોર્યું પછી શું કરવાનું તો કે યસ અને નો હકાર નકારમાં તો આપણે કરીએ છીએ એવી રીતે જ મેઘા માટે શું વાપરીશું સી શા માટે તો કે એ સ્ત્રી નું નામ છે કોઈ ગર્લ નું નામ છે એટલે એના માટે શું વાપરીશું સર્વના સી યસ શી ડીડ હા તેણીએ કર્યું ના તેણીએ કર્યું નહીં તો શું આવશે નો શી ડીડન્ટ ના તેણીએ કર્યું નહીં રેડી થર્ડ વન છે તારક સ્પેન્ટ ઓલ હિઝ મની તારકે તેના બધા જ પૈસા ખર્ચ્યા જો સ્પેન્ડ એટલે શું થશે જો એસપીઈ એન ડી મૂળ ક્રિયાપદ છે એનું ભૂતકાળ શું થશે સ્પેન્ટ ડ નું શું થઈ જશે ટ શા માટે તો કે આ જે છે એ મૂળ ક્રિયાપદ છે અને આ છે એ ભૂતકાળનું સ્પેન્ડ એટલે કે ગાળવો થાય સમય ગાળવો થાય સમય ખર્ચવો થાય પૈસા ખર્ચવા તો એના સંદર્ભમાં આપણે શું વાપરીએ છીએ ક્રિયાપદ વાપરીએ છીએ સ્પેન્ટ બરાબર તારક સ્પેન્ટ ઓલ હિઝ મની તારકે તેના બધા જ પૈસા છે એ ખર્ચ્યા બરાબર તો એમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ ત્યારે શું લખીએ છીએ શરૂઆતમાં ડીડ વાપરીએ છીએ પછી શું આવશે કર્તા તરીકે આપશે તારક બરાબર પછી ક્રિયાપદનું મૂળરૂપ ક્રિયાપદ શું છે સ્પેન્ટ સ્પેન્ટ એટલે કે ખર્ચે અને ખર્ચે છે અથવા તો એનું મૂળરૂપ આપણે કરવું હોય તો સ્પેન્ટનું મૂળરૂપ શું આવશે સ્પેન્ડ ઓલ હિઝ મની તેના બધા જ પૈસા શું તારકે તેના બધા જ પૈસા ખર્ચ્યા પ્રશ્નાર્થની નિશાની પછી તો કે હા તેણે ખર્ચે તો શું આવશે યસ પછી અલ્પવિરામ પછી તારક છે એ પુરુષમાં આવશે કે સ્ત્રીમાં તો કે સ્ત્રીમાં નહીં આવે પુરુષમાં આવશે એટલે તારક માટે શું વાપરીએ આપણે હી ડીડ એટલે કે કર્યા યસ હી ડીડ હા તેણે કર્યું નો હી ડીડન્ટ ના તેણે કર્યું નહીં અથવા ના તેણે ખર્ચ્યા નહીં તમે ફૂલ વાક્ય આખા સેન્ટેન્સમાં જવાબ આપતા હોય તો હા ના તેણે ખર્ચ્યા નહીં બરાબર આ રીતે આખું વાક્ય બની શકે પણ આપણે અહીં શોર્ટ ફોર્મમાં લખવાનું છે તમને પ્રશ્ન પણ એ રીતે હશે કે નીચે આપેલા વાક્યને પ્રશ્નાર્થમાં હકારમાં ટૂંકમાં કે નકારમાં ટૂંકમાં એ રીતે તમારે સૂચના છે એને ધ્યાનમાં રાખીને જ બધા વાક્યો છે એ બનાવવાના થશે રેડી ફોર્થ છે
The children ate apples. The children बहुवचन માં છે તો કે yes. The children એટલે કે બાળકો એ apples એટલે કે સફરજનો eat નું ભૂતકાળ શું થયું છે ate. Eat એટલે ખાવું અને ate એટલે ખાધા. બાળકોએ સફરજન ખાધા. હવે પ્રશ્ન આપણે પૂછવો છે તો કે યસ શું બાળકોએ સફરજન ખાધા તો શું આવશે સાદા ભૂતકાળમાં આવશે શરૂઆતમાં ડીડ ધ ચિલ્ડ્રન કરતા તરીકે બરાબર જો અહીં ખાસ યાદ રાખવાનું જયારે આપણે પ્રશ્નાર્થમાં વાક્ય બનાવીએ છીએ ત્યારે ડીડ પછી તો જે બી કરતા છે એને જ મૂકવાનો થશે આપણે યસ અને નો એટલે કે હકાર અને નકારમાં જ જે સર્વનામ છે નામને બદલે જે સર્વનામ મૂકીએ છીએ એ ક્યારે વપરાશે તો કે હકાર અને નકારમાં જ વપરાશે જો અહીં મેઘાનું મેઘા જ અહીં મૂકવામાં આવ્યું છે બરાબર તારકનું તારક જ આપણે પ્રશ્નાર્થમાં મૂકીએ છીએ પણ જયારે આપણે હકાર અને નકારમાં જોઈએ ત્યાં જ માત્ર ને માત્ર આપણે અહીં સર્વનામ ચેન્જ કર્યું છે મેઘાનું શી કર્યું છે હકાર અને નકારમાં જ બાકી પ્રશ્નાર્થમાં તો તમારે ક્યાંય કર્તાને ચેન્જ કરવાનું નથી એટલે કર્તાનું સર્વનામ આપણે મૂકવાનું થશે નહીં આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે રેડી તો એમાં શું છે ફોર્થમાં ડીડ ધ ચિલ્ડ્રન ઈટ એપલ્સ શું બાળકોએ શું નાના છોકરાઓ છે એને શું કર્યું તો કે સફરજનો ખાધા પછી આપણે એમ કે હા તેઓએ ખાધા ધ ચિલ્ડ્રન બહુવચનમાં છે એટલે એના માટે શું આવશે સર્વનામ ધે વપરાશે યસ ધે ડીડ હા તેઓએ કર્યું ના તેઓએ કર્યું નહીં એટલે કે ના તેઓએ સફરજન ખાધા નહીં તો શું આવશે નો ધે ડીડન્ટ ના તેઓએ ખાધા નહીં નેક્સ્ટ છે ફાઈવ વી વોન ધ મેચ અમે મેચ જીત્યા પછી હવે પ્રશ્ન પૂછવો છે કે ભાઈ અહીં ઓલરેડી સાદો ભૂતકાળ દર્શાવ્યું છે કે વિનનું શું કર્યું છે વોન વિન છે એ મૂળ ક્રિયાપદ છે અને વોન છે એ ભૂતકાળનું રૂપ છે વી ટુ ફોર્મ છે તો શું અમે મેચ જીત્યા તો શું આવશે ડીડ વી અથવા યુ બંને તમે કહી શકો કઈ રીતે તો કે શું તમે મેચ જીત્યા અથવા તો શું અમે મેચ જીત્યા તો તમે કરતા તરીકે ગમે તે લખી શકો ડીડ પછી ડીડ વી અથવા તો યુ વિન ધ મેચ શું અમે મેચ જીત્યા અથવા તો શું તમે મેચ જીત્યા તો કે હા અમે જીત્યા અથવા તો હા તમે જીત્યા તો શું આવશે યસ યુ અથવા તો વી ડીડ નો યુ અથવા તો વી ડીડન્ટ ના અમે જીત્યા નહીં બરાબર હવે હું તમને પ્રશ્ન પૂછું કે વી અથવા તો યુ કઈ રીતે આવશે તો કે જ્યારે તમે એમ કહો કે વી વોન ધ મેચ અમે મેચ જીત્યા તો હું તમને પ્રશ્ન પૂછું કે શું તમે મેચ જીત્યા તો તમે શું તમે તો તમેની જગ્યાએ તમે શું લખશો યુ લખીશું અને તમે એમ પ્રશ્ન પૂછો કે શું અમે મેચ જીત્યા શું અમે તો તમે શું લખશો અહીં વી લખશો રેડી તો કોના આધારે તમે બંને વાક્ય છે બંને વસ્તુ સાચી પડી શકે તમે પ્રોનાઉન તરીકે લખતા હોય તો અહીંયા બંને વસ્તુ સાચી પડે માત્ર ને માત્ર ક્યારે આવશે તો કે જયારે કરતા તરીકે વી આવે ત્યારે વી પણ લખી શકો ને યુ પણ લખી શકો તમારા પર આધારિત છે બંને વસ્તુ સાચી પડે રેડી તો આજે આપણે શું જોઈ ગયા ક્વેશ્ચન નંબર સિક્સ પર સાદા ભૂતકાળના વાક્યો છે એને પ્રશ્નાર્થમાં ફેરવતા હકારમાં ટૂંકમાં અને નકારમાં ટૂંકમાં ફેરવતા શીખી ગયા છે તમારે પણ મારી સાથે આવા ઘણા બધા બીજા વાક્યોની પણ સાથે પ્રેક્ટિસ ઘરે કરતું રહેવાનું છે અને વ્યવસ્થિત રીતે આટલા વાક્યો છે એ મોઢે લખતું પણ રહેવાનું છે ઓકે તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું આના કરતા આગળ ત્યાં સુધી બાય થેન્ક યુ